અરે ઓલા છોડ કેલા નીચે ઉતરી ગયા ને જો જીલડી જોઈ જાને ને કાઈ નો કરે મારી પે કાઈ નો કરે મને ભાઈ બી જાય બી જાય એવું બીએ તો ભેગું નો થાય બીક તો કાઢવી જ પડે મારો ફોટો ઉતારે થોડા બધાય નો વિડિયો હાલો બધા કાકા હાલો મોટા ભાઈ બુરી આબ્રાઉની રાબુની મોટું ચાટે બીક લાગે એને વી 22 કિલોમીટર જેવું થઈ ગયા પર હાલો બેટા હાલો